તો હાલ ઉત્તરાખંડમાં આકાશ તરફથી એવી આપત્તિ આવી છે કે જમીન પર ભયંકર તબાહીના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. ભારે વરસાદને કારણે ચારધામની યાત્રાએ નીકળેલા ગુજરાતના સેંકડો પ્રવાસીઓ અધવચ્ચે જ અટવાઈ ગયા. આ યાત્રાળુઓને આગળ વધતા રોકી દેવામાં આવતા યાત્રાળુઓની હાલત કફોડી બની છે. રાજકોટના લગભગ 30 જેટલા યાત્રાળુઓ ફસાઈ ચૂક્યા છે. આ અટવાયેલા પ્રવાસીઓનું કહેવું છે કે અહીં પીવાનું પાણી કે જમવાનું પૂરતું તમામ વ્યવસ્થાઓ નથી થઈ રહી. એક રૂમમાં 12 થી 14 જણાને રહેવાની ફરજ પડી રહી છે. જે સાથે આવેલા 6 મિત્રો અને એમના ધર્મપત્નીઓ ત્યાં ઉપર ફસાયેલા છે. ત્યાંથી પણ કોઈ સંપર્ક થતો નથી અને એક વખત ફોનમાં સંપર્ક થયો તો ખબર પડી કે એ લોકો માટે પાણી કે પીવાનું પાણી કે જમવાનું પણ પૂરતું મળી રહે એમ નથી. ત્યાં અતિશય ઠંડી અને વરસાદ હોવાના કારણે એમની પાસે પૂરતા કપડાં પણ નથી અને ઠંડીમાં કાંઈ જ કરી શકે એવી સ્થિતિમાં નથી.